કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં ખવાતા ખાખરામાંથી એક નવો જ નાસ્તો, જેને કહી શકીએ આપણે ખાખરા પીઝા। એકદમ ઝડપી બની જાય એવા ખાખરા પીઝા ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે અને નાના બાળકોને એકવાર બનાવી આપશો તો વારંવાર બનાવવાની જીદ કરશે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા આપણે એક પ્લેન ખાખરો લઈશું, તેની ઉપર ટામેટા સોસ લગાડીશું। પછી ઝીણી સમારેલી ડુંગળી નાખીશું। પછી ઝીણા સમારેલા ટામેટા નાખીશું। હવે ઝીણા સમારેલા કેપ્સિકમ મરચાં નાખીશું। પછી બાફેલી મકાઈના દાણા નાખીશું। હવે ચીઝને છીણીને ખાખરા ઉપર પાથરી દઈશું। પછી તેની ઉપર ઓરેંગાનો ભભરાવીશું। પછી ચીલી ફ્લેક્સ ભભરાવીશું। પછી ઉપર ચાટ મસાલો નાખીશું। તો આ ટેસ્ટી ખાખરા પીઝા ખાવા માટે રેડી થઈ ગયા છે। સાંજના નાસ્તામાં કે હળવી ભૂખ હોય ત્યારે મારી આ રીતથી ખાખરા પીઝા બનાવીને ફેમિલી સાથે એન્જોય કરો। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। જય શ્રી કૃષ્ણ।